विद्यार्थी मित्रों आ वीडियो में आपने मानक विधेय पर आधारित विकलन की चर्चा करीशु बराबर छे तमा एक एग्जांपल छे d / dx ऑफ मोड x - 3 तो पहला तो आपने खबर होवी जोईए कि कोई विधेय f(x) = मोड x હોય તો શું થાય x કે - x x greater than or equal to 0 x less than 0 અને એ પણ ખબર હોવી જોઈએ કે x greater than 0 હોય તો f'x x greater than 0 હોય તો f'x શું થાય 1 x less than 0 હોય તો f'x શું થાય -1 પરંતુ જો x 0 હોય ત્યાંથી સાંભળજો x 0 હોય તો f'x નું અસ્તિત્વ નથી એટલે કે x બરાબર 0 આગળ f વિકલન્ય નથી આ આપણને ખાસ ખબર હોવી જોઈએ માનક વિધેય નો આ લેખ આ પ્રકારનો છે બરાબર એટલે 0 આગળ વિકલન્ય નથી આ ધ્યાન રાખજો એટલે greater than 0 તો આન્સર 1 અને less than 0 તો આન્સર -1 બરાબર છે આ એક્ઝામ્પલ જોઈએ તો અહીંયા પણ સમજો આને પહેલા લખાશે કે x greater than 3 x - 3 equal to 0 તો x equal to 3 એટલે સત્યરેખા પર 3 આગળ બે ભાગ પડે greater than 3 અને less than 3 એટલું યાદ રાખવાનું કે x બરાબર 3 આગળ આ વિધેય વિકલન્ય નથી એટલે greater than 3 less than 3 અને equal to 3 તો અહીં તો વિકલન્ય નથી બરાબર સૌથી પહેલા તો x greater than 3 તો x - 3 greater than 0 અને x - 3 greater than 0 તો મોડ x - 3 શું થશે x - 3 એટલે આ થશે d / dx ઓફ x - 3 આ થશે d / dx x less than 3 તો x - 3 less than 0 તો મોડ x - 3 શું થશે માઇનસ ઓફ x - 3 એટલે કે તમે 3 માઇનસ x પણ લખી શકો છો બરાબર અને અહીંયા તો ડાયરેક્ટ લખી દેવાનું છે કે આ વિકલન્ય નથી 3 આગળ વિકલનનું અસ્તિત્વ નથી તો આનું ડેરિવેટિવ શું થશે 1 આનું -1 અને અહીંયા લખીશું વિકલન્ય નથી બરાબર આ x greater than 3 less than 3 અને equal to 3 આ ડેરિવેટિવ બરાબર છે અહીંયા શું થશે x - 3 નું x સાપેક્ષ વિકલન મૂળ છે બરાબર પણ ક્યાં આગળ x equal to 5 આવે x equal to 5 એક્ઝામ્પલ એનો એક છે પણ x equal to 5 કે x equal to 5 ક્યાં છે આ રીંગ માં એટલે આપણો આન્સર 1 આવશે એટલે કે માનક ની અંદર સુરેખ વિધેય હોય આ રીતે x નો સહગુણક 1 તેનો આન્સર કાં તો +1 આવે કાં તો -1 આવે બરાબર અને એક બિંદુ એવું છે કે ત્યાં વિકલન્ય નથી ધારો કે આની વાત કરું d / dx ઓફ મોડ x - a તો a આગળ x બરાબર a આગળ આ વિધેય વિકલન્ય નથી બરાબર હવે ટ્રિક સમજો આ less than a ને greater than a ને એવું બધું કાઢી નાખવું હોય વચ્ચેથી તો એક ફોર્મ્યુલા છે d by dx of mod x minus a is equal to આ વિકલનની જ ફોર્મ્યુલા છે d by dx mod x minus a તો x minus a upon mod x minus a અને સરસ છો x is not equal to a કારણ કે જ્યારે તમે x equal to a મૂકશો તો આ 0 by 0 ફોર્મ થઈ જશે એટલે અસ્તિત્વ નથી બરાબર છે એટલે આનો આન્સર શું આવે આ તો પ્લસ કે માઇનસ એક જુઓ x માઇનસ એક x માઇનસ એક નીકળી જવાનું પણ આ માનક છે એટલે પ્લસ માઇનસ ની નિશાની આવશે એટલે આન્સર પ્લસ એ પ્લસ 1 કે માઇનસ 1 આવે બરાબર હવે આ એક્ઝામ્પલ ની વાત કરીએ તો d / dx ઓફ મોડ x - 3 તો ફોર્મ્યુલા પ્રમાણે શું થશે x - 3 / મોડ x - 3
राइट अब x बराबर 5 आपने पूछू छे तो 5 माइनस 3 અને મોડ 5 माइनस 3 એટલે 2 છેદ માં 2 એટલે 1 એટલે આ ભાગ કેન્સલ થાય છે જો આ ફોર્મ્યુલા આપણે યાદ રાખીએ તો એટલે આ એક ટ્રિક છે ક્યારેક મારાંક ની અંદર સુરેખ વિધેય આપેલું હોય તો ની વાત છે બરાબર છે આ એક્ઝામ્પલ જોઈએ f(x) = x - 2 તો f' - 5 = બ્લેન્ક આપણી ફોર્મ્યુલા શું છે d/dx x - a તો x - a / x - a x is not equal to a અહીં f' x શું થશે x - 2 / x - 2 x is not equal to 2 કારણ કે બે આગળ આ વિધેય વિકલનીય નથી અને આપણે માઈનસ 5 આગળ શોધવું છે એટલે x ની વેલ્યુ માઈનસ 5 મૂકી દઈએ એટલે માઈનસ 7 ભાગ્યા 7 એટલે આન્સર માઈનસ 1 એટલે આન્સર નક્કી છે આ તો પ્લસ કે માઈનસ 1 આન્સર અહીંયા જો x + 3 / x + 3 4 મૂકી દઈએ 4 + 3 4 + 3 7 / 7 એટલે 1 આ વિધેય x બરાબર માઈનસ 3 આગળ વિકલનીય નથી તમે x + 3 ને 0 લઈ લો તો x ની કિંમત મળી માઈનસ 3 એટલે માઈનસ 3 આગળ વિકલનીય નથી બરાબર આ એક એક્ઝામ્પલ જુઓ f(x) = x - 1 + x - 3 આપણે જોયું છે f' શું એટલે પહેલા f' x શોધીશું અને પછી x = 2 મૂકી દઈએ x આપેક્ષ વિકલન ચલો અહીં પણ અલગ અલગ ડેરિવેટિવ થાય ને હવે આપણી ફોર્મ્યુલા શું છે d/dx / x - a તો x - a / x - a અહીંયા x - 1 / x - 1 અહીંયા x - 3 / x - 2 આ શોર્ટ મેથડ ટાઈમ સેવિંગ ટેકનિક બરાબર હવે x બરાબર 2 આગળ અહીં બી એમ કે 2 - 1 છેદમાં માનાંકમાં 2 - 1 પછી અહીંયા 2 - 3 માનાંકમાં 2 - 3 1 આપણ 1 એટલે 1 માઈનસ 1 અને આ માઈનસ 1 નો માનાંક પ્લસ આન્સર 0 રાઈટ નેક્સ્ટ એક્ઝામ્પલ જો f(x) / x - 2 અને g = f(f) તો g'(x) = જ્યાં 2 લેસ ધેન x લેસ ધેન 4 ચાર ઓપ્શન આપેલા છે ચલો આપણે શોધવું છે g'(x) એટલે આ વિધેય આપણું g છે g(x) શું આપેલા છે f(f)x એટલે કે f(f)x વન ડેરિવેટિવ કરતા પહેલા f(x) ની વેલ્યુ અહીં આપી છે મૂકીએ x - 2 ચલો x - 2 x - 2 કેવા ગ્રેટર ધેન 0 કે લેસ ધેન 0 આપણે આ મોડ સાઈન ને કાઢી નાખીએ તો જો 2 લેસ ધેન x લેસ ધેન 4 એટલે આના પરથી શું લખાશે x ગ્રેટર ધેન 2 તો x - 2 ગ્રેટર ધેન 0 x - 2 ગ્રેટર ધેન 0 તો મોડ x - 2 શું થશે x - 2 બરાબર ફરી f ઓફ x - 2 શોધવા પડે f ઓફ x ની ફોર્મ્યુલા છે મોડ x - 2 એટલે મોડ x - 2 x તરીકે અહીંયા છે x - 2 એટલે કે મોડ x - 4 આ થાય આપણા g ઓફ x બરાબર છે ચલો ફરી મોડ સાઈન કાઢી છે તો x - 4 કેવા છે અહીંયા જો x લેસ ધેન 4 છે તો x - 4 કેવા થાય લેસ ધેન 0 લેસ ધેન 0 થશે તો મોડ x - 4 શું થશે માઈનસ ઓફ x - 4 તો g'(x) શું થશે ડેરિવેટિવ થશે હવે મોડ સાઈન નીકળી ગઈ છે માઈનસ x નું ડેરિવેટિવ 1 આન્સર માઈનસ રાઈટ આ એક એક્ઝામ્પલ જોઈશું
जो f of x equal to 3 into mod 2 plus x तो f plus minus 3 is equal to blank चार ऑप्शन चाहिए 3 minus 3 0 अने 1 बराबर f of x is equal to 3 into 2 plus x बराबर modulus sign तो f plus x तो दोबारा चाहिए तो 3 into 3 constant चाहिए तो d by dx 2 plus x तो 3 into सोच आपने ट्रिक d by dx of x minus a होती है x plus a तो x minus a upon mod x minus a तो 2 plus x upon mod 2 plus x बराबर है चलो minus 3 में सीधा मुकवाना चाहिए तो 2 plus minus 3 upon 2 plus minus 3 mod तो 3 into ऊपर minus 1 नीचे minus 1 नो माना तो plus तो आंसर minus 3 राइट आई एग्जांपल जो ये y equal to root 1 minus sin 2x जब pi by 4 less than x less than pi by 2 तो dy by dx is equal to blank चार ऑप्शन आप ला छे अब डेरिवेटिव करवाना छे मनाने आपने आगे के लिखियो ना 1 એટલે cos square x plus sin square x minus sin 2x नंबर ले लिखी छे 2 sin x cos x तो आते a square minus 2ab plus b square a minus b whole square ની ફોર્મ્યુલા એટલે કે cos x minus sin x whole square થાય સ્ક્વેર જન પછી રૂટ છે તો આપણને ખબર છે કે x સ્ક્વેર પછી રૂટ હોય મોડ x થાય બરાબર છે x સ્ક્વેર અને રૂટ હોય તો મોડ x થાય અને રૂટ એ બાર સ્ક્વેર તો x બરાબર છે અહીંયા શું છે x સ્ક્વેર અને પછી રૂટ રૂટ એટલે તો મોડ sin કે મોડ ઓફ cos x minus sin x વન ડેરિવેટિવ કરું છું તો વન ડેરિવેટિવ કરતા પહેલા આ મોડ sin કાઢી દો મોડ sin થી નીકળે સમજો x આપણે કે છે pi by 4 થી pi by 2 ની વચ્ચે છે અહીંયા છે આના કોઓર્ડિનેટ છે pi by 4 આગળ cos અને sin એમ લખ્યા અહીં લખ્યા 0 1 એટલે આપણે પહેલા ચેક કરવું પડે કે cos x - sin x કેવા છે પોઝિટિવ કે નેગેટિવ બરાબર ને તો આ cos છે આ sin છે અહીં પણ આ cos અને sin આ રેન્જ માં અહીંયા આપણે x છે તો આ રેન્જ માં cos મોટા છે કે sin મોટા છે તો તમે જોઈ શકો છો cos ની વેલ્યુ 0 થી 1 / √2 cos વેલ્યુ 0 થી 1 / √2 અહીંયા cos છે અને sin વેલ્યુ 1 / √2 થી 1 અહીંયા sin છે એટલે sin sin cos કરતા મોટા છે બરાબર છે એટલે આવું છે cos is less than sin x અથવા તો sin x is greater than cos x અહીંયા શું જોઈએ છે cos x - sin x તો cos x - sin x less than 0 less than 0 થાય તો રૂલ શું છે મોડ x is equal to minus x if x less than 0 તો થાય minus of cos x - sin x તો y થશે minus cos x प्लस sin x હવે dy / dx મળશે cos નું ડેરિવેટિવ માઈનસ એટલે માઈનસ માઈનસ પ્લસ અને sin નું ડેરિવેટિવ પ્લસ એટલે sin x + cos x આપણો આન્સર d રાઈટ નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ y = √1 + cos 2 θ / 1 - cos 2 θ તો θ = 3 pi / 4 હોય ત્યારે dy / dθ = 9 चार ऑप्शन पहला छे 1 + cos 2 θ એટલે 2 cos square θ 1 - cos 2 θ 2 sin square θ 2 2 કેન્સલ cos square / sin square એટલે cot square એટલે root cot square θ square એન્ડ પછી root તો મોડ્યુલસ cot
थीटा। अबे मानक पहला दूर करो पड़े। तो कॉट थीटा क्या बात है? पॉजिटिव के निकटी ए चेक करो पड़े। बराबर? तो जो थीटा क्या है? थ्री पाई बाय फोर लेके बीजू चरण। बराबर? अगर डिवाइड बाय डीटी का सूत्र है, पंक्ति क्या अगर सूत्र है? थीटा थीटा इक्वल टू थ्री पाई बाय फोर अगर। ले थ्री पाई बाय फोर इक्वल बीजू चरण। ले बीजा चरण कॉट निकटी। तो मॉड्यूलस कॉट कॉट थीटा सूत्र से माइनस कॉट थीटा। तो डिवाइड बाय डीटी का माइनस कॉट थीटा का डेरिवेटिव थीटा सापेक्ष माइनस એટલે પ્લસ થાય cos x સ્ક્વેર થીટા। હવે થીટા ની વેલ્યુ મૂકવાની છે 3 પાઈ બાય ડીવાય બાય ડી થીટા થીટા ઇક્વલ ટુ 3 પાઈ બાય એટલે cos x સ્ક્વેર 3 પાઈ બાય। બીજા ચરણમાં cos x પોઝિટિવ અને પાછો સ્ક્વેર છે એટલે પોઝિટિવ થઈ ગયા અને cos x 3 પાઈ બાય કોની વેલ્યુ sin pi by 4 ની વેલ્યુ 1 by root 2 તો cos x ની root 2 root 2 square એટલે આન્સર આપણો 2 રાઈટ। એ જ ટાઈપ નું બીજો એક્ઝામ્પલ f of x equal to mod cos x તો f રેસ 5 pi by 6 is equal to blank જ્યાં x ક્યાં છે તો બીજા ચરણ બરાબર ચાર ઓપ્શન આપેલા છે f of x is equal to mod cos x તો પહેલા તો cos x કેવા પોઝિટિવ કે નેગેટિવ तो x બીજા ચરણમાં હોય તો cos x બીજા ચરણમાં કેવા થશે નેગેટિવ એટલે મોડ્યુલસ cos x થશે માઈનસ cos x। હવે f x શોધીશું એટલે x સાપેક્ષ વિકલન cos x નું ડેરિવેટિવ માઈનસ sin x અને પહેલેથી માઈનસ sin અહીંયા છે માઈનસ માઈનસ પ્લસ હવે f 5 pi by 6 તો sin 5 by 6 એટલે કે આ થશે sin pi minus pi by 6 sin pi minus theta બીજા ચરણનો sin theta બરાબર એ sin pi by 6 અને sin pi by 6 ની વેલ્યુ 1 by 2 બરાબર।